નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત પ્રકરણ 2 બહુપદીઓ. બહુપદી પ્રકરણમાં આ પ્રકારનો એક પ્રશ્ન પૂછાય છે. સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમત મેળવો. પ્રશ્ન 1 103 ગુણ્યા 103. હવે આપેલી સંખ્યાનો ગુણાકાર, વિદ્યાર્થી મિત્રો અહીં ધ્યાન રાખજો, આપેલી સંખ્યાનો ગુણાકાર સીધો કરવાનો નથી. આપણે આ ચાર નિત્યસમ પૈકી યોગ્ય નિત્યસમ આપણે એમાંથી શોધવાનું છે અને તેનો ઉપયોગ કરવાનો છે. તો અહીં આપેલા દાખલાને સૌપ્રથમ બંને સંખ્યા સરખી છે એટલે આપણે આને આ રીતે લખી શકીએ છીએ 103 નો વર્ગ. હવે 103 કોની નજીકની સંખ્યા છે? 100 ની નજીકની સંખ્યા છે, માટે 100 + 3 સ્વરૂપમાં દર્શાવતા. હવે તમને ખ્યાલ આવશે કે 100 + 3 એટલે કે અહીં આપણે x = 100 અને y = 3 લેતા તો શું બને? x + y નો વર્ગ. એવું નિત્યસમ છે? હા, તો પ્રથમ નિત્યસમ આપણે જોઈ શકીએ છીએ. x + y નો વર્ગ = x નો વર્ગ + 2xy + y નો વર્ગ. તે નિત્યસમનો ઉપયોગ કરીને આપણે આ સંખ્યાનો ઉકેલ મેળવીએ. તો નિત્યસમ સમજી લઈએ ફરીથી. x + y નો વર્ગ એટલે કે x એટલે પ્રથમ પદ અને y એટલે બીજું પદ. તો અહીં x એટલે પ્રથમ પદનો વર્ગ x² + 2 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. તો તે જ રીતે અહીં પ્રથમ પદ એટલે 100, તો પ્રથમ પદનો વર્ગ એટલે 100 નો વર્ગ વત્તા 2 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ. પ્રથમ પદ એટલે 100, બીજું પદ એટલે 3 વત્તા બીજા પદનો વર્ગ એટલે કે 3 નો વર્ગ. 100 નો વર્ગ 10,000 વત્તા, હવે અહીં ગુણાકાર કરવા માટે 2 ગુણ્યા 3 એટલે કે 3 દુ 6 ગુણ્યા 100 એટલે મળશે આપણને 600 વત્તા 3 નો વર્ગ એટલે કે 9. હવે આ ત્રણ સંખ્યાનો આપણે શું કરીશું? સરવાળો. સરવાળો કરતી વખતે તમારે એકમ દશકના સ્થાનનું ધ્યાન રાખવાનું છે. જો ના ખબર પડે તો તમે રફકામમાં આપેલી ત્રણ સંખ્યાને આ રીતે લખી શકો છો. 10,000, 600 અને 9. ત્રણેયનું શું કરવું છે આપણે? સરવાળો. તો હવે તમે સરળતાથી સરવાળો કરી શકશો. 9, 0, 6, 0 અને 1 એટલે કેટલું થાય છે જવાબ? 10,609. તો આ રીતે આપણે કોઈ પણ બે અંકોનો ગુણાકાર સીધો કર્યા સિવાય યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને શોધી શકીએ છીએ. દાખલા નંબર 2 97 ગુણ્યા 97. સૌથી પહેલા આપણે આ સંખ્યાને 97 ના વર્ગ સ્વરૂપે લખીશું. 97 કઈ સંખ્યાની નજીકની સંખ્યા છે? 100 ની, એટલે કે 100 - 3 નો વર્ગ એટલે કે 100 - 3 એટલે 97. હવે 100 - 3 કયું નિત્યસમ વાપરીશું? નિત્યસમ 2, જે આ પ્રમાણે છે. x - y નો વર્ગ બરાબર x નો વર્ગ ઓછા 2xy વત્તા y નો વર્ગ. તો તે સૂત્રના આધારે પ્રથમ 100 એટલે કે પ્રથમ અહીં છે x, તો સૌથી પહેલા અહીં x = 100 અને y = 3 લેતા. તો હવે શું થશે? નિત્યસમ પ્રમાણે પ્રથમ પદનો વર્ગ એટલે કે 100 નો વર્ગ. હવે નિત્યસમમાં અહીં માઈનસ છે માટે આપણે અહીં પણ માઈનસ દર્શાવીશું. 2 ગુણ્યા પ્રથમ પદ એટલે 100 ગુણ્યા બીજું પદ છે 3 અને અહીં ચિહ્ન છે પ્લસ અને બીજા પદનો વર્ગ એટલે કે 3 નો વર્ગ બરાબર 100 નો વર્ગ 10,000 ઓછા 2 ગુણ્યા 3 6 અને 6 ગુણ્યા 100 એટલે થશે 600 વત્તા 3 નો વર્ગ 9. હવે આપણને મળશે 9,400 વત્તા 9 માટે બેનો સરવાળો કરીશું એટલે આપણને જવાબ મળશે 9,409. દાખલા નંબર 3 106 ગુણ્યા
94. હવે અહીં આપણે જે પ્રથમ બે દાખલા જોયા તેના કરતા આપેલી બંને સંખ્યા કેવી છે? અસમાન છે. સૌથી પહેલા આ દરેક દાખલામાં આપણે જે કરીએ છીએ તે જ પ્રમાણે બંનેને 100 ની નજીકની સંખ્યા લખીએ તો 106 કોની નજીક થશે? 100 + 6 અને 94 કોની નજીકની થશે? 100 - 6 એટલે કે 94. 100 + 6 એટલે 106 અને 100 - 6 એટલે કે 94. હવે તમે સમજી ગયા હશો કે અહીં પ્રથમ પદ સમાન છે પ્લસ અને માઈનસ અને પાછળના બંને પદ પણ સમાન છે. તો તેવું કોઈ સૂત્ર છે એટલે કે એવું કોઈ નિત્યસમ છે? તો ત્રણે ત્રણ નિત્યસમમાં તમે જોઈ શકો છો. નિત્યસમ 3 જેમાં પ્રથમ પદ સમાન હોય અને બીજું પદ સમાન હોય અને એકમાં ચિહ્ન પ્લસ અને એકમાં ચિહ્ન માઈનસ હોય તો તે પ્રમાણે આ એક્ઝામ્પલનો ઉકેલ આપણે મેળવીએ. તો આ નિત્યસમ શું કહે છે કે જે x + y ગુણ્યા x ઓછા y તો પ્રથમ પદનો વર્ગ એટલે કે x નો વર્ગ ઓછા બીજું પદ એટલે કે y નો વર્ગ. તો નિત્યસમ 3 નો ઉપયોગ કરીને ઉકેલ મેળવતા પ્રથમ પદ છે 100 તો 100 નો વર્ગ સૂત્રમાં શું છે? માઈનસ, તેથી અહીં પણ માઈનસ અને બીજું પદ 6 નો વર્ગ. 100 નો વર્ગ 10,000 ઓછા 6 નો વર્ગ 36. તો માટે 10,000 ઓછા 36 બરાબર જવાબ મળશે 9,964. તો આ પ્રકારે આપણે આ એક્ઝામ્પલમાં ત્રીજા નિત્યસમનો ઉપયોગ કરીને ઉકેલ મેળવ્યો. એક્ઝામ્પલ નંબર 4 104 ગુણ્યા 109. સૌપ્રથમ બંનેને 100 ની નજીક દર્શાવતા એટલે કે 104 એટલે કે 100 + 4 ગુણાકાર 109 એટલે કે 100 + 9. હવે આ પ્રકારના એક્ઝામ્પલમાં આપણે કયું નિત્યસમ વાપરીશું? તો તમે જોઈ શકશો કે 100 બંને કૌંસમાં પ્રથમ પદ સમાન છે અને બંનેમાં બીજું પદ અસમાન છે એટલે કે નિત્યસમ 4 તમે વાપરી શકો છો. નિત્યસમ 4 સમજીએ જેમાં x + a અને x + b નો ગુણાકાર થાય છે અને મળે છે પ્રથમ પદ x નો વર્ગ વત્તા જે અસમાન પદ છે તેનો સરવાળો ગુણ્યા પ્રથમ પદ x વત્તા અસમાન પદનો ગુણાકાર. તો તે પ્રમાણે અહીં પણ તો સૌથી પહેલા લખવું હોય તો લખી શકીએ છીએ આપણે અહીં x = 100 a = 4 અને b = 9 લેતા અને કયું નિત્યસમ વાપરવું છે આપણે? નિત્યસમ 4 ના ઉપયોગ પરથી શું લખાશે? પ્રથમ પદનો વર્ગ એટલે કે 100 નો વર્ગ વત્તા શું શક્ય છે? અસમાન પદ એટલે કે 4 અને 9 નો સરવાળો જેનો ગુણાકાર કોના જોડે કરવાનો છે? જે સમાન પદ છે એટલે કે 100 વત્તા બે અસમાન પદ નો ગુણાકાર 4 ગુણ્યા 9. 100 નો વર્ગ 10,000 વત્તા 9 + 4 13 ગુણ્યા 100 એટલે મળશે આપણને 1,300 વત્તા 9 ગુણ્યા 4 36. તો આમ આ ત્રણેય સંખ્યાનો આપણે સરવાળો કરીએ. સરવાળો કરવા માટે ફરીથી તમને ધ્યાન દોરું છું કારણ કે ઘણા વિદ્યાર્થીઓ સરવાળામાં ભૂલ કરે છે. તો સરવાળો કરવા માટે સરળ રીતે આપણે આ જ રીતે કરી દઈશું. બીજું પદ 1,300 અને 36 જેથી સરવાળો 6 3 3 1 અને 1 તો કેટલો થાય છે? 11,336. તો આ રીતે આપણે ચારેય નિત્યસમનો ઉપયોગ કરીને આપેલી સંખ્યાનો સીધો ગુણાકાર કર્યા સિવાય ઉકેલ મેળવી શકીએ છીએ.